નમસ્કાર વિદ્યાર્થી મિત્રો। તો આપણે અગાઉ આ ચેપ્ટરની અંદર જોયું એની પ્રસ્તાવના વિશે તેમજ સ્વાધ્યાય 1.1 ની ચર્ચા કરી। હવે આપણે ધોરણ 9 ની અંદર ચેપ્ટર 1 માં જે ખાસ શીખવાનું છે અસમમિત સંખ્યાઓ। તો અસમમિત સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ? તો આપણે જોયું હતું કે સમમિત સંખ્યામાં શું હતું? તો સમમિત સંખ્યા એટલે કે એવી સંખ્યાઓ કે જેને p ભાગ્યા q સ્વરૂપની અંદર દર્શાવી શકાય, જેમાં p કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તેમજ q એ શૂન્યેતર પૂર્ણાંક હોય। શૂન્યેતર પૂર્ણાંક એટલે કે એવા પૂર્ણાંક કે જેમાં શૂન્ય આવે નહીં। હવે અસમમિત સંખ્યાઓ વિશે જોઈએ। તો અસમમિત સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ? તો અસમમિત સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે જેને p ભાગ્યા q સ્વરૂપની અંદર દર્શાવી શકાતી નથી। તો વર્ગમૂળમાં 2 છે, જો વર્ગમૂળમાં 2 નું વર્ગમૂળ કાઢવામાં આવે તો એનો જવાબ આવશે 1.41 પછી અનંત સુધી। એ જ રીતે π ની કિંમત 3.14 થી અનંત સુધી છે, જેથી આ સંખ્યાઓને આપણે p જેમ q સ્વરૂપમાં દર્શાવી શકતા નથી। નેક્સ્ટ વાત કરીએ વાસ્તવિક સંખ્યાઓની। તો વાસ્તવિક સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ? તો વાસ્તવિક સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે જેમાં સમમેય અને અસમમેય સંખ્યાઓનો સમાવેશ થાય છે। તો સમમેય સંખ્યા અને અસમમેય સંખ્યાઓથી બનતા ગણના સમૂહને વાસ્તવિક સંખ્યા કહે છે। તો સમમેય સંખ્યાઓની અંદર આપણે અગાઉના લેક્ચરમાં જોયું હતું કે પ્રાકૃતિક સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યાની અંદર આવે છે, તે જ રીતે પૂર્ણ સંખ્યાઓનો સમાવેશ પૂર્ણાંકની અંદર થાય છે, એ જ રીતે પૂર્ણાંકનો સમાવેશ સમમેય સંખ્યાની અંદર થાય છે। આથી આપણે આ વેન આકૃતિ દ્વારા જે સ્વાધ્યાય 1.1 ની અંદર પ્રશ્ન જોયા હતા તેમજ હવે નેક્સ્ટ 1.2 ની અંદર આપણે જે પ્રશ્નો જોઈશું તે આ વેન આકૃતિ ઉપર આધારિત છે। ચલો મિત્રો 1.2 ની અંદર પ્રશ્ન નંબર 1 કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય કારણ સહિત જવાબ આપો। તો આ 3 પ્રશ્નની અંદર આ વેન આકૃતિ આપણને ખૂબ જ મદદ કરશે। તો જોઈએ, દરેક અસમમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે? તો ચલો મિત્રો આપણે જોયું કે વાસ્તવિક સંખ્યાઓ કઈ રીતે બને છે? તો વાસ્તવિક સંખ્યાઓ સમમેય અને અસમમેય સંખ્યાઓને ભેગી કરીને બને છે। તો અસમમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે? તો પર્ટિક્યુલર અસમમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, પરંતુ જો એમ પૂછ્યું હોત કે વાસ્તવિક સંખ્યા અસમમેય સંખ્યા છે તો આપણું વિધાન અસત્ય આવત। તો અહીંયા એમ છે કે અસમમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, તો આપણો જવાબ થશે સત્ય। કારણ શું છે? તો વાસ્તવિક સંખ્યાઓની અંદર સમમેય તેમજ અસમમેય સંખ્યાઓનો સમાવેશ થાય છે। તો વાસ્તવિક સંખ્યાઓની અંદર સમમેય તેમજ અસમમેય સંખ્યા આવે છે। ચલો નેક્સ્ટ જોઈએ કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ સંખ્યા રેખા, તો સંખ્યા રેખા જોઈએ તો 0 1 2 3 -1 -2 વગેરે પરનું દરેક બિંદુ એટલે કે દરેક બિંદુ, તો સંખ્યા રેખા કઈ રીતે બની છે? તો બિંદુઓના ગણથી એટલે કે દરેક બિંદુ એ કોઈ પ્રાકૃતિક સંખ્યા એટલે કેવી સંખ્યાઓ? 1 2 3 4 5 વગેરે વગેરે, એટલે કે કોઈ પ્રાકૃતિક સંખ્યા m માટે તો આપણે m બરાબર શું લઈ શકીએ? તો 1 2 3 4 5 વગેરે માટે વર્ગમૂળ m સ્વરૂપનું હોય છે। તો વિદ્યાર્થી મિત્રો આપણને ખ્યાલ છે કે કોઈ પણ ધન સંખ્યાનું વર્ગમૂળ આપણે લઈશું તો એનો જવાબ આપણને હંમેશા ધન સંખ્યા જ મળશે। એટલે કે આપણે જોઈએ તો
તો કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એમનું જો વર્ગમૂળ લઈશું તો તે હંમેશા 0 થી જમણી બાજુએ, 0 થી કઈ બાજુએ, જમણી બાજુએ આવશે, જેમાં ઋણ સંખ્યાઓનો સમાવેશ થતો નથી. તો આ વિધાન આપણું કેવું થશે? તો આ વિધાન આપણું અસત્ય થશે. તો કારણ શું છે એનું? તો ઋણ સંખ્યાઓનો સમાવેશ એટલે કે ઋણ સંખ્યાઓનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. અથવા એમ કહી શકાય કે ઋણ સંખ્યા એટલે કે જે સંખ્યા રેખા પર 0 થી ડાબી બાજુ પર કોઈ પણ એવો બિંદુ આપણને મળશે નહીં કે જેનું વર્ગમૂળ √m હોય. નેક્સ્ટ જોઈએ, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમમિત સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં આ પ્રશ્નની અંદર પણ વાત કરી હતી. જો અહીંયાથી આમ પૂછાશે તો આપણો જવાબ હા આવશે, પરંતુ દરેક વાસ્તવિક સંખ્યા જો અસમમિતની વાત થશે તો આપણો જવાબ ખોટો પડશે. કઈ રીતે? તો ચલો આપણે ઉદાહરણ જોઈએ. તો કોઈ પણ સંખ્યા 2, તો 2 કેવી સંખ્યા થશે? વાસ્તવિક સંખ્યા થશે કે અસમમિત સંખ્યા થશે? તો એ વાસ્તવિક સંખ્યા થશે. તો 2 કેવી સંખ્યા છે? વાસ્તવિક સંખ્યા થશે. હવે 2 અસમમિત સંખ્યા છે, તો 2 અસમમિત સંખ્યા નથી. આથી આપણે કહી શકીએ કે શું જવાબ થશે? અસત્ય. જેમ કે 2 એ વાસ્તવિક સંખ્યા છે, પરંતુ અસમમિત સંખ્યા નથી. પ્રશ્ન 2 ની ચર્ચા કરીએ. તો શું છે? શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમમિત હોય છે? જો ના, તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સમમિત સંખ્યા હોય. તો ચલો મિત્રો, આપણે જોઈએ ધન પૂર્ણાંક એટલે કઈ સંખ્યાઓ? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 વગેરે વગેરે. તો પ્રશ્નમાં શું કહે છે? શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમમિત હોય છે? તો આપણે દરેક સંખ્યાનું વર્ગમૂળ લઈએ. તો દરેક સંખ્યાનું વર્ગમૂળ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે કે 4 નું વર્ગમૂળ કેટલું આવશે? તો 4 નું વર્ગમૂળ થશે 2. તેમજ 9 નું વર્ગમૂળ કેટલું થશે? તો તેનું વર્ગમૂળ થશે 3. તો દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમમિત થાય. તો 2 કેવી સંખ્યા છે? તો આપણે જોઈ ગયા કે 2 કેવી સંખ્યા છે? તો 2 સમમિત સંખ્યા છે. તે જ રીતે 3 પણ કેવી સંખ્યા છે? તો 3 પણ સમમિત સંખ્યા થાય. એટલે કે આ 2 અને 3 બંને અસમમિત સંખ્યાઓ નથી. તો આપણો જવાબ આવશે ના. તો આગળ જોઈએ. જો ના, તો આપણો આન્સર આવી ગયો ના. તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો. તો આપણી જોડે એવી સંખ્યાઓ વર્ગમૂળમાં 4 તેમજ વર્ગમૂળમાં 9 છે.